ક્યારેય ચવળ ન બને તેવા મેથીના થેપલા બનાવવા માટે આપણે અહીં 2 કપ જેટલી મેથીને ધોઈને કોરી કરી લીધી છે. હવે આ મેથીને આપણે ઝીણી ઝીણી સમારી લેશું. તમે ઈચ્છો તો ચોપરમાં ઝીણું ઝીણું ચોપ પણ કરી શકો છો અને મિક્સર જારની અંદર તમે ઓન ઓફ કરીને પીસી પણ શકો છો, જેથી ઝીણી ઝીણી સમારેલી ભાજી તમને તૈયાર મળી જશે. તો આ ટોટલ આપણી 2 કપ જેટલી ભાજી છે. અહીં તમે જોઈ શકો છો બધી ભાજીને આપણે ઝીણી ઝીણી સમારી લીધી છે. હવે અહીં મેં ત્રાસની અંદર આ 250 mlનું મેઝરિંગ કપ છે, એની મદદથી મેં 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, જેને ચાળીને લીધો છે. હવે 4 થી 5 ટેબલસ્પૂન જેટલી આપણે કોથમીર નાખીશું. સાથે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો અને 6 થી 7 નંગ લીલા મરચાંની પેસ્ટ વાટીને તૈયાર કરી લીધી હતી, એ નાખી છે. તો અહીં આદુ મરચાંની પેસ્ટનું પ્રમાણ આપણે વધારે રાખ્યું છે, જેથી થેપલા ટેસ્ટી બને છે. હવે ઝીણી સમારેલી આની અંદર આપણે મેથી નાખી દઈશું. અહીં હું 1/2 ટીસ્પૂન જેટલું જીરું લીધું છે આખું, જેને આપણે હાથોની મદદથી આવી રીતે ક્રશ કરીને નાખીશું. સાથે થેપલા પચવામાં સરળ રહે માટે કરીને 1/2 ટીસ્પૂન જેટલા અજમાને પણ આવી રીતે હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું. 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ નાખીશું, જેથી થેપલામાં થોડો નટી ટેસ્ટ આવે છે. તમે ઈચ્છો તેની સાથે કાળા તલનો પણ ઉપયોગ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. સાથે આપણે 1/2 ટેબલસ્પૂન જેટલો હળદરનો પાવડર નાખીશું. હળદરનું પ્રમાણ વધારે લેવાથી થેપલા ટેસ્ટી બને છે. 1 ટેબલસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. હવે આની અંદર 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. ક્યારેય ચવળ ન બને એવા થેપલા બનાવવા માટે આપણે આની અંદર 1 ટેબલસ્પૂન જેટલી ઘરની તાજી મલાઈનો ઉપયોગ કરીશું. ફ્રેશ મલાઈનો ઉપયોગ કરવો, જૂની મલાઈનો ઉપયોગ ના કરીશું. જો સફરમાં થેપલા લઈ જવાના હો એ માટે બનાવતા હો તો તમે મલાઈને સ્કીપ કરી શકો છો. મલાઈ એડ કરવાથી થેપલા તમારા રૂ જેવા પોચા બને છે. સાથે આગળ જણાવીશ કે થેપલાને શેકવાના કેવી રીતે છે, એને સ્ટોર કેવી રીતે કરવાના છે, જેથી લાંબા સમય સુધી પોચા બન્યા રહે. હવે થેપલામાં થોડુંક વધારે પ્રમાણમાં જ મોણ નાખવામાં આવે છે, તો અત્યારે આપણે 4 ટેબલસ્પૂન જેટલું થેપલામાં મોણ નાખી રહ્યા છીએ. વધારે મોણ નાખવાથી થેપલા છે લાંબો સમય સુધી પોચા બન્યા રહે છે. જો તમે મલાઈ ન નાખવાનું હોય તેની જગ્યાએ 1 ચમચી જેટલું તેલ નાખી શકો છો. હવે સારી રીતે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. પહેલાં આવી રીતે કોરો જ બધું મિક્સ કરવાનું છે, પાણી નથી ઉમેરવાનું, કારણ કે મેથીની ભાજી જ્યારે મીઠા સાથે ભળે છે ત્યારે પાણી છૂટું પાડે છે. હવે આની અંદર 1/2 ટેબલસ્પૂન જેટલું કાશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે અને બધી વસ્તુને મિક્સ કરીને થોડું પાણી નાખીને આપણે સોફ્ટ ડો તૈયાર કરી લીધો છે. તો પરોઠા જેવો નહીં, રોટલી જેવો આપણે નરમ લોટ તૈયાર કરવાનો છે. છેલ્લે 1 ચમચી જેટલું તેલ નાખીને સારી રીતે મસળી લેશું. લોટને જેટલો મસળશો એટલા જે થેપલા છે એ પોચા તૈયાર થાય છે, તો મસળવાનું ભૂલતા નહીં. મસળી લીધા પછી હવે આ લોટને આપણે 10 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. તો 10 મિનિટ પછી તમે જોશો ને તો લોટ છે આપણો સેટ થઈ ગયો હશે. સેટ થયેલા લોટમાંથી જે થેપલા બને તો એ રોજ એવા પોચા તૈયાર થાય. અહીં 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે એકવાર ફરી પાછું આપણે લોટને મસળી લેશું અને એનામાંથી એક સરખા લુઆ કરી લેશું. તો આટલા લોટમાંથી તમારા 22 થી 24 નંગ જેટલા થેપલા તૈયાર થઈને આવે છે. તો અહીં મેં મીડિયમ સાઇઝનો લુઓ તૈયાર કર્યો છે, જેનામાંથી આપણે મોટી અને પાતળા થેપલા તૈયાર કરીશું. અહીં લુઆ તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એક લુઆને લોટમાં આવી રીતે રગદોડીને આપણે અહીં થેપલું વણીશું. તો અહીં થેપલું ના તો બહુ જાડું વણવાનું, ના તો બહુ ઝીણું વણવાનું. જો જાડું વણશો તો થેપલા ખાતી વખતે ચવળ લાગે છે, અને ઝીણા વણશો તો થેપલા ઠંડા થઈ ગયા પછી કિનારેથી કડક થઈ જાય છે, જે ખાવામાં બિલકુલ સારા નથી લાગતા. તો અહીં તમે જોઈ શકો છો કે મેં અહીં થેપલાને વણી લીધું છે. અને થિકનેસ તમને બતાવી દઈશ કે આટલું પાતળું થેપલું આપણે વણવાનું છે. થેપલા થોડાક પાતળા હશે તો ખાવામાં પણ મજા આવશે. આ થેપલાને તમે સવારના ચાય સાથે, દહીં સાથે, છુંદા સાથે અથવા તો લસણની ચટણી સાથે સર્વ કરશો ને તો મજા જ પડી જશે. તો અહીં તમે થેપલાની જાડાઈ જોઈ શકો છો. આટલું જાડું થેપલું આપણે રાખ્યું છે, ના તો બહુ પાતળું છે, ના તો બહુ જાડું છે. હું હંમેશા 5 થી 6 થેપલા પેલા વણી લઉં છું, પછી એને પકવું છું. તો આપણે આવી રીતે 5 થી 6 થેપલા વણી લેશું. તો જ્યારે આપણે પેલું થેપલું થાળીમાં રાખ્યું ને તો એના ઉપર થોડોક લોટ ભભરાવી દીધો, જેથી પેલું થેપલું છે એ થાળીમાં ચોંટે નહીં. શિયાળામાં તો વાંધો નથી આવતો, પણ જ્યારે ઉનાળામાં આપણે થેપલું બનાવીએ છીએ તો એ લોટ અસરે છે, જેના કારણે થેપલા છે એકબીજામાં
ચોંટી જાય છે. તો એ ન થાય એ માટે કરીને બીજા થેપલા ઉપર પણ તે સમયે તમારે થોડોક લોટ ભભરાવી દેવાનો. વધારે લોટ નથી ભભરાવાનો, કારણ કે જો પકાવતી વખતે વધારે લોટ આવશે તો એના કારણે પણ થેપલા છે આપણા કોરા તૈયાર થાય છે. તો અહીં આવી રીતે મેં બધા થેપલાને વણી લીધા છે. હવે લોખંડની તવી મેં ગરમ કરી લીધી છે. લોખંડની તવી ઉપર થેપલું ચોંટે નહીં એ માટે કરીને સૌથી પહેલાં આપણે થોડુંક તેલ નાખીને આવી રીતે ટિશ્યુ પેપરથી વધારાનું તેલને લઈ લઈશું અને કિનારીએ સુધી આપણે આ તેલને આવી રીતે સ્પ્રેડ કરી દઈશું. આમ કરવાથી આપણી લોઢી છે નોનસ્ટિક તૈયાર થઈ જાય છે. હવે આની અંદર આપણે થેપલું નાખીશું તો એ તમે જોઈ શકો છો તવી કેટલી સરસ ગરમ છે. તો આવી રીતે ગરમ હાઈ ફ્લેમ ઉપર જ આપણે થેપલાને શેકવાના છે. જો સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકશો તો થેપલા છે એ જેટલી વધી વાર તવી ઉપર હશે એટલી વાર એ ચવડ થઈ જાય છે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો નીચેથી થોડુંક શેકાયા બાદ આપણે એને પલટી લઈશું અને જ્યારે પણ તેલ લગાડો તો એની કિનારેથી શરૂઆત કરીને અંદરની તરફ લઈ જવાનું, કારણ કે થેપલા જે ચવડ થાય છે એ કિનારીથી થાય છે, જ્યારે વચમાં એ પોચા હોય છે. તો આ ટીપ પણ ધ્યાનમાં રાખવાની. હવે નીચેથી પ્રોપર શેકાઈ ગયા બાદ આપણે એને ફ્લિપ કરી દઈશું. આ થેપલાને ક્યાંય પણ તમારે વજન દઈને પકાવવાના નથી, એ વાતનું પણ ધ્યાન રાખજો. બીજી બાજુએથી પણ આપણે તેલ લગાડી લીધું છે અને બહારની કિનારીથી શરૂઆત કરીને આપણે અંદર લઈ ગયા છીએ. તમે જોઈ શકો છો બંને બાજુએથી થેપલું સરસ શેકાઈ ગયું છે. અહીં આપણે વજન દઈને બિલકુલ નથી શેકવાના. જોઈ શકો છો, જોતાં જ તમને ખબર પડી ગયા છે કે આ થેપલા કેટલા સોફ્ટ થયા છે. હવે સ્ટોર કરો ને ત્યારે રોટલીના જે કેસરોલનો ડબ્બો છે એની અંદર સીધા મૂકતા જવાનું છે. ઘણીવાર મેં લોકોને જોયા છે કે થાળીમાં પેલા થેપલાને ઠંડા થવા દેશે પછી એ સ્ટોર કરે છે. આમ કરવાથી થેપલા ચોક્કસપણે ચવડ થઈ જવાના છે, કારણ કે સુકાઈ જાય છે. હવે આવી રીતે આપણે બીજું થેપલું પણ શેકી લઈશું. તો બીજા થેપલાને પણ નીચેથી થોડુંક શેકી લીધા બાદ તેલ લગાડીને અંદરની સાઈડ લઈ જઈશું અને નીચેથી પ્રોપર શેકાઈ ગયા બાદ આપણે એને ફ્લિપ કરી લઈશું. તો આ ઝીણી ટીપ જો તમે ફોલો કરો છો તો તમારા થેપલા પણ ક્યારેય ચવડ નહીં બને, એ ખાતરી સાથે કહું છું. આજના વિડીયોમાં કોઈ પણ બાબત તમને જો શીખવા મળી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આવી અવનવી વાનગીઓ મારી ચેનલ ઉપર જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, જે તદ્દન ફ્રી છે. અહીં તમે જોઈ શકો છો બંને બાજુએથી થેપલું શેકાઈ ગયું છે. તો આવી રીતે આપણે બધા થેપલા તૈયાર કરી લીધા છે અને કેસરોલમાં મૂકી દીધા છે. ગરમ તો થેપલા આપણે પોચા જ લાગવાના છે. આ થેપલા ઠંડા થઈ ગયા છે. વરાળથી કેસરોલનો ડબ્બો સાઈડમાં ભીનો થઈ ગયો છે. ઠંડા થઈ ગયા પછી જો થેપલા સોફ્ટ બન્યા રહે તો સમજવાનું કે પરફેક્ટ તૈયાર થયા છે. જોઈ શકો છો પરફેક્ટ તૈયાર થયા છે આપણા. ગરમ તો થેપલા તમારા સોફ્ટ જ રહેવાના છે. નીચે પણ તમને બતાવી દઈશ, નીચેથી કાઢીને જોઈ શકો છો કેટલા સોફ્ટ રૂમાલ જેવા આપણા થેપલા તૈયાર થયા છે. તો આ થેપલાની મજા માણવા માટે તો તમારે એકવાર ઘરે બનાવવા જ પડશે. જોઈ શકો છો આની કિનારીઓ પણ એકદમ સોફ્ટ છે, ક્યાંયથી પણ ચવડ નથી, ક્યાંયથી પણ સુકાળી નથી. તો ફ્રેન્ડ્સ, આજની અમારી મહેનત તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા અમારો વિડીયો તમને કોઈ પણ કારણોસર હેલ્પફુલ રહ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.